હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું કાંદા કે ટામેટાનો યુઝ કર્યા વગર એકદમ ચટપટા ભરેલા રીંગણનું શાક, જેને જો તમે એકવાર મારી આ રીતે બનાવશો તો બાળકો જે રીંગણ નહીં ખાતા હોય એ પણ માંગીને ખાશે. આ એટલું ટેસ્ટી શાક બને છે. આ શાક બનાવવામાં વધારે સમય પણ નથી લાગતો, ફક્ત 20 થી 25 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે આને લંચ કે ડિનરમાં બનાવીને રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો. એકદમ નવી રીતે આજે આપણે આ ભરેલા રીંગણનું શાક બનાવીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે રીંગણમાં ભરવા માટેનો મસાલો બનાવીશું. તો એ માટે એક બાઉલમાં 3 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. મેઝરિંગ સ્પૂનથી જ માપીને અહીંયા હું બધા મસાલા લઉં છું. 1.5 ટેબલસ્પૂન એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. 1/2 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં આમચૂર પાવડર ઉમેરીશું. 1/2 ટેબલસ્પૂન જેટલો જ કિચન કિંગ મસાલો ઉમેરીશું. 1/2 ટીસ્પૂન એટલે કે અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું. 1 ચમચી મીઠું ઉમેરી દઈશું. 1/8 ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરીશું. 2 ચપટી જેટલી આ હિંગ ઉમેરી છે. અડધી ચમચી આપણે અધકચરી વાટેલી વરિયાળી ઉમેરીશું. 1 ટેબલસ્પૂન કસૂરી મેથીને થોડી મેં તવા પર શેકી લીધી હતી, તો એને આપણે હાથથી આ રીતે ક્રશ કરીને ઉમેરીશું, જેથી ફ્લેવર પણ સારી આવે. 1 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં શેકેલો બેસન ઉમેરીશું. કાચા બેસનનો યુઝ નથી કરવાનો, થોડું આપણે એને નાના વઘારિયામાં શેકીને જ લેવાનો છે. 1 ટેબલસ્પૂન જેટલું આપણે શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. જો તમારું દહીં વધારે પડતું ખાટું હોય તો તમારે આમાં આમચૂર પાવડર સ્કીપ કરી દેવાનો છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ મસાલાની અંદર આપણે બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું. તેલ અને દહીંથી જ એનું પ્રોપર બાઇન્ડિંગ આવી જશે. તો બધું જ બરાબર મિક્સ કરી લીધા પછી જે મસાલો છે મને હજી થોડો સૂકો લાગે છે. થોડું તેલ ઓછું છે, તો આપણે 1/2 ટેબલસ્પૂન તેલ એની અંદર બીજું એડ કરી દઈએ. તેલ આપણે એકદમ વધારે પડતું એડ નથી કરવાનું. તો ફરીથી આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ આપણો રીંગણમાં ભરવા માટેનો મસાલો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો. મસાલો એકદમ સૂકો ના હોવો જોઈએ. જો તમે એને બાઇન્ડ કરીને જુઓ તો પ્રોપર બાઇન્ડ થઈ જવો જોઈએ. તો આ રીતે બિલકુલ વિખેરાવ ના જોઈએ. હવે અહીંયા મેં 250 ગ્રામ જેટલા લીલા રીંગણ લીધા છે, જેને બરાબર મેં ધોઈ લીધા છે પાણીથી. તો સૌથી પહેલાં આપણે ચપ્પુથી એનો જે આ રીતનો પત્તાવાળો ભાગ છે એ કાઢી લઈશું. હવે જે રીંગણની દાંડી છે એને આપણે આ રીતે અડધી કટ કરી લઈએ. અડધી રહેવા દેવાની છે. અને હવે 2 ભાગમાં આપણે એને કટ કરી લેવાના છે વચ્ચેથી. તો આ રીતે 2 ભાગમાં કટ કરાવીને આપણે અંદરથી જોઈ લેવાના છે કે સડેલા છે કે સારા છે. જો સડેલું હોય એકાદ રીંગણ તો એને તમારે કાઢી નાખવાનું છે. તો આ રીંગણ કાળા ના પડી જાય એ માટે આપણે એક બાઉલમાં થોડું પાણી લઈને એમાં એને ડુબાડી દઈશું. અને આ જ રીતે આપણે બાકીના 3 રીંગણને રેડી કરી લેવાના છે અને પાણીમાં મૂકતા જવાનું છે. હવે આપણે જે રીંગણમાં મસાલો બનાવીને રાખ્યો હતો એ સ્ટફ કરી લઈએ. મસાલો એકદમ પ્રોપરલી દબાવીને ભરવાનો છે. અને આ જે મસાલો છે એની અંદર મેં ખાંડ બિલકુલ એડ નથી કરી. જો તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે દળેલી ખાંડ એકાદ ટેબલસ્પૂન જેટલી એડ કરી શકો છો. અને અહીંયા મેં લીલા રીંગણનો યુઝ કર્યો છે. તમે જે જાંબલી કલરના રીંગણ આવે છે એનો પણ યુઝ કરી શકો છો. તો આ જ રીતે આપણે બધા જ રીંગણ, બાકીના 3 રીંગણ ભરીને રેડી કરી લઈશું. તો રીંગણ સ્ટફ કરી લીધા પછી જે મસાલો વધી ગયો છે એને આપણે ગ્રેવીમાં યુઝ કરીશું. હવે શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેનની અંદર આપણે 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું. 2 ચપટી જેટલા આપણે રાઈના દાણા ઉમેરીશું. 5 ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું. હવે એમાં આપણે વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે, જેમાં મેં 5 લસણની કળી, 2 લીલા મરચાં અને 5 ટુકડો આદુનો લઈને વાટી લીધા હતા. એને અડધી મિનિટ આપણે સાંતળી લઈએ. અડધી મિનિટ આદુ, લસણ અને લીલા મરચાં સંતળાઈ જાય પછી આપણે જે મસાલો વધી ગયો હતો એ એમાં એડ કરી દઈશું. કારણ કે આજે આપણે કાંદા ટામેટાનો યુઝ નથી કરવાના, આની જ ગ્રેવી બનશે. તો બરાબર મિક્સ કરીને 2 મિનિટ એને પણ આપણે શેકી લેવાનો છે, તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી. 2 મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો મસાલામાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે.
તો હવે આપણે જે રીંગણ સ્ટફ કરીને રાખ્યા હતા એ ચારેય રીંગણ આમાં મૂકી દઈએ અને બરાબર મિક્સ કરીને ઢાંકીને શરૂઆતમાં 2-3 મિનિટ આપણે એમ જ એને ચડવા દઈશું. એ પછી જ એમાં પાણી ઉમેરીશું. તરત પાણી નથી ઉમેરવાનું અને ગેસની ફ્લેમ પણ સ્લો જ રાખવાની છે, જેથી મસાલા નીચેથી બળી ના જાય. 2-3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ફરીથી એકવાર રીંગણને મિક્સ કરી લઈએ અને હવે આપણે એની અંદર અડધો કપ જેટલું એટલે કે 100 ml જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી આપણે ઢાંકીને બરાબર મિક્સ કરીને ઢાંકીને જ્યાં સુધી રીંગણ આપણા હવે ટોટલી ચડી ના જાય ત્યાં સુધી એને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને મિક્સ કરતું રહેવાનું છે અને પાણી પણ જો વચ્ચે ઓછું થઈ જાય તો તમે એડ કરી શકો છો. ટોટલ 10 થી 12 મિનિટ પછી તમે જોશો તો આપણા રીંગણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. વચ્ચે વચ્ચે દર 2-3 મિનિટ પછી 2-3 મિનિટ પછી એને ખોલીને મિક્સ કરતું રહેવાનું છે, જેથી તળિયામાં ચોંટી ના જાય. તો ચપ્પુથી પણ તમને હું રીંગણ ચેક કરીને બતાવું છું કે કેટલા સરસ રીતે ચડી ગયા છે. હવે છેલ્લે આપણે આ સ્ટેજ ઉપર એમાં અડધી ચમચી ખાંડ ઉમેરી દઈએ અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. બરાબર એને આપણે મિક્સ કરી લેવાનું છે. આ આપણું રીંગણનું શાક રેડી છે. કાંદા ટામેટા યુઝ કર્યા વગર એકદમ ચટપટું શાક બનીને તૈયાર થયું છે. તો એને આપણે સર્વ કરી લઈએ. ખાવામાં આ શાક એટલું ટેસ્ટી લાગે છે કે જે બાળકો રીંગણ નહીં પણ ખાતા હોય તો પણ ચાટી ચાટીને ખાશે. આ એટલું ટેસ્ટી લાગશે. બસ તમારે રીંગણ જ સારી ક્વોલિટીના લેવાના છે. રીંગણ જે છે અંદરથી કડવા ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. નહીં તો જો કડવા રીંગણ હશે તો ગમે તેટલા મસાલા ઉમેર્યા હશે તો પણ એ સ્વાદમાં ખરાબ જ લાગશે. તો તમે જોઈ શકો છો મોઢામાં પાણી આવી જાય એટલું ટેસ્ટી શાક બન્યું છે. હવે ઉપરથી આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણાથી એને ગાર્નિશ કરી લઈએ. આ શાકને તમે ગરમ ગરમ રોટલી કે ભાખરી સાથે ખાઈ શકો છો. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. જો તમને મારી આજની આ ભરેલા રીંગણના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.